રેલવે સ્ટેશને ત્યારના પૂગી ગયા ત્યારના વાટ આપણો લાસ્ટ સ્ટોપ આવી ગયો અને જો ટ્રેન આપણી ચાલતી થઈ ગઈ છે. દર્શન કરવા માટે અંદર જવાનું, અંદર જઈએ. નમસ્કાર દર્શકો, કેમ છો બધા? મજામાં? આશા કરું છું બધા મજામાં જ હશો. અને આજે આપણે સવારના 5 વાગ્યામાં બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને આ પહેલો બ્લોગ એવો છે કે જે બહુ વહેલા સ્ટાર્ટ કરી દીધો. અને આજે મતલબ આગળનો તમે જે વિડીયો જોયો એ મેં રાતના 1:30 એડિટ કર્યો અને તે પછી 5 વાગે જાગી ગયા, 4 કલાકની ઊંઘ લઈ. અને હવે જવાનું છે અમારે આગળ એક મંદિરે, એટલે ક્યાં જવી એ તમને કેવી. અને અત્યારના તો પહેલાં જવાનું છે રેલવે સ્ટેશન. અમે રેલવે એટલે ટ્રેનમાં જવાના છીએ, એટલે પહેલાં રેલવે સ્ટેશન પહોંચવી પછી અત્યારના તો અમે રેલવે સ્ટેશને જવા બધા નીકળી જાય છીએ. હવે રેલવે સ્ટેશને રિક્ષાથી તો જવું પડશે કારણ કે આગળ છે રેલવે સ્ટેશન. તો જવી રેલવે સ્ટેશન. તો અત્યારના તમે પહોંચી ગયા છીએ રેલવે સ્ટેશન. આ જુઓ જંકશન, અમારું બોટાદ જંકશન. અને આ આપણો રાષ્ટ્રધ્વજ અને અલગ જ ફિલિંગ આવે. તો અત્યારના અંદર જઈને ટિકિટ લઈ લેવી. પછી અમે ટિકિટ લઈ લીધી અને અમે 7 જણા છીએ. 140 રૂપિયા ટિકિટની થયા, પર પર્સન 20 રૂપિયા લેખે. અને આ જો અમારી ટ્રેન છે અહીંયા ઊભી છે પહેલેથી જ તે બોટાદ ભાવનગર પેસેન્જર ટ્રેન. અને ટ્રેનની સંખ્યા છે 09581. એ 9 ગાડીનો ક્રમાંક છે અને આપણે આમાં સફર કરવાની છે. તો જેવી બહુ મજા આવવાની છે, તમને પણ સફર કરાવવાની છે. તો હવે એકાદ બે તમને લઈ લેવી. જો આ સીટ લઈ લીધી છે ઇમરજન્સી એક્સિટની, એટલે સારો વ્યૂ આવે અને બહારના નજારા તમને દેખાડી શીખવી. એટલે ટ્રેન વાઈટ હતી એક ટ્રેનની કે એક ટ્રેન જો આ ટ્રેન આવી છે, આ ભાવનગરથી ટ્રેન આવી છે અને સુરેન્દ્રનગર જાય છે. તો આ ટ્રેન વહી જાય પછી આપણી ટ્રેનને આગળ જવા દે છે. જો આ ટ્રેન ભાવનગરથી આવીને સુરેન્દ્રનગર જાય. તો હવે એ ટ્રેન વહી જાય પછી આપણી ટ્રેન ચાલતી થાય. તો હવે ટ્રેનમાં બી એક્ઝેક્ટ ટાઈમે 7:10 થઈ છે. તો આપણી ટ્રેન હાલવા માંડી. છો એ ટ્રેનની વાઈટ જ હતી, એ ટ્રેન આવી એટલે આપણી ટ્રેન ચાલવા માંડી છે એક્ઝેક્ટ ટાઈમે. તો હું તમને ડિપાર્ચર બતાવું આગળ. જો આપણે ટ્રેન બહાર નીકળી ગઈ, બોટાદ જંકશન બોર્ડ આવી ગયું, ડિપાર્ચર થતું આપણા ટ્રેનનું. સાબરમતી એક્સપ્રેસ ટ્રેન જો ક્રોસિંગની વાટે ઊભી હતી. હવે એને ડિપાર્ચર મળી જશે, આપણી ટ્રેન ક્રોસ કરી જાય. લગભગ અહીંયા આપણો સ્ટોપ હશે. આપણી ટ્રેન તો હવે સ્ટોપ કરે છે. લાઠીદળ આવી ગયું છે, લાઠીદળ બતાવી દેવી તમને. તો આવી ગયું છે લાઠીદળ, પહેલો સ્ટોપ આપણો. ઓકે, તો લાઠીદળ સ્ટેશન તો વયું ગયું અને હજી 8 સ્ટેશન બાકી છે, જેમાં નિંગાળા, અલમપર, ઉચળવા, ધોળા, સણોસરા, બજુડ, સોનગઢ ને સિહોર. ત્યાં પછી જે અમારો લાસ્ટ સ્ટોપ આવવાનો છે ખોડિયાર મંદિર જંકશન. તો ત્યાં જઈને બ્લોગને કન્ટિન્યુ કર્યું. લાસ્ટ સ્ટોપ આવી ગયો અને જો ટ્રેન આપણી ચાલતી થઈ ગઈ છે. તો અમે તમને નહોતું કીધું ત્યાર સુધી કે ક્યાં જવાનું છે. અમારે જવાનું છે ખોડિયાર મંદિર. અને આ જો રેલવે સ્ટેશન ગાડી વહી ગઈ છે અને અત્યારના હવે રિક્ષા બે જ હતી અહીંયા, તો હવે એ વહી ગઈ છે ભરાય. અને હવે જોયું કેવા જવી. અત્યારના તો હજી આયલા જ આવી છે. ગૂગલમાં લોકેશન જોયું 2.1 કિલોમીટર છે અને કાંઈ વાહન મેળવું નથી ને આવો કંઈક કાચો રસ્તો છે. આયલા જ આવી અને જોવી કેવા વેવી શું મળે કે હાલીને પોગવી કાંઈ ખબર નહીં શું થાય. ત્યાંના તો અમને રિક્ષા મળી ગઈ છે. અને
પહોંચી જાય છે. અહીંયા જો રિક્ષા અને અહીંયા બધી પ્રસાદી ને એવું મળે છે. આગળ મંદિર છે તો હવે મંદિરે દર્શન કરી લેવી અને આગળ જાવીએ છીએ. એન્ટર થવાનું જો એન્ટ્રી ગેટ છે મંદિર શ્રી ખોડિયાર માતાજી મુખ્ય દ્વાર. પગે લાગી લેવી. અહીંથી આવી રીતના ગલી. અહીંયા પણ બધે પ્રસાદ ને રમકડા ને એવું બધું મળે છે. 100 પીસની વસ્તુઓ વગેરે. તો અત્યારના તો મંદિરમાં પૂગી જાય. અહીંયા અંદર મંદિર છે, દર્શન કરવા માટે અંદર જવાનું. અંદર જવી રેકોર્ડિંગ કરવા દે કિશોર ને ત્યારે એમને હમણાં પાછા આવીશું દર્શન કરી. તો અંદર ફોટો કે વિડીયો પાડવાની મનાઈ હતી નહીં, પણ તો આપણે કાંઈ શૂટ કર્યું નહીં અને દર્શન કરીને ત્યાંના પાછા આવતા છીએ. અહીં પાછળ મંદિર છે જો, અને અહીંયા શ્રીફળ વધેરવાનું છે. બધા શ્રીફળ જો વધેરવું હોય તો અહીંયા વધેરવાનું છે. પેલા ભાઈ વધેરે એના કાંઈ તળાવે આવતા રહ્યા છે. જો અહીં પાછળ તળાવ છે, તાતણીઓ ધરો કહેવાય. અને તળાવ તો નથી ખબર નહીં શું કહેવાય, પણ અહીંયા મળે બધા ચરણામાં તો આવી રીતના લે અથવા માથે પાણી ચડાવે તો આપણે ચડાવી, પણ મોજા બગડ્યું છે તો આપણે એક આમ તો યોગ્ય. જો અહીંયા કુંડ છે એવું કંઈક છે. આમાં લોકોએ સિક્કા નાખીને અને 20 માગતા છે, ખબર નહીં એવું હોય છે. આપણે કાંઈ આઈડિયો નથી. જેને આઈડિયો એ કહેજો કોમેન્ટમાં. અમે પણ આમાં જો સિક્કા નાખવાના છે ને મનમાં છે એ વિષય બધા માગી લે છે. તો 1 2 આમ રાખવા 3. જો આ ટાટણીઓ ધરોમાં તો માછલીઓ પણ છે જો. એના તો અમે આવી ગયા છીએ. અહીંયા તળાવ છે જો, બહાર આ બાજુ તળાવ છે અને સામે અમે દર્શન કર્યા. એ મંદિર જો સામે છે. આમ થોડોક ચઢાણ હતો એટલે ચડીને આ બાજુ. અને આ મેન મંદિર છે વ્હાઈટ કલરનું છે એ, અને ઓલું બીજું મંદિર છે. બે મંદિરે પગે લાગીને પછી આવતા રહ્યા અહીંયા ચડીને. અને આ તળાવે મસ્ત લોકેશન છે. આ ફોટા પાડવાની તે અને છે મસ્ત. અત્યારના ઘડીક બધા આટા મારશું. માછલીઓ છે અને પછી જાવી પાછા આ ઓલી બાજુ. ત્યાંના તો અમે બધા છે ને સામે ઉપર ટોય છે હાલીને જાવી છે. એક ચંપલા નથી પહેર્યા કારણ કે જમા કરાવી દીધા ચંપલા. અને અહીંયા જો તડકો આવે હરખા. જો બધાએ ભાગ લઈ લીધો છે તો બધા ઉપર જઈને ભાગ ખાય. અત્યારના તો આપણે અહીંયા ઉપર પહોંચી ગયા છીએ હાલીને. જો અમે તમને ઓલી ઝૂંપડી જેવું દેખાય છે ઈ સ્ટોલેથી અમે ભાગ લીધો અને તે પછી હાઈલા આવ્યા અહીંયા પહોંચી ગયા. અને બહુ પગ કારણ કે ઓલા થાય છે, ગરમ ગરમ લાગે કારણ કે તડકો એવો છે. ચંપલ પાસે આગળ મંદિરમાં જમા કરાવી દીધા છે. અને અહીંયા મહાદેવનું મંદિર છે જો, કૃષ્ણેશ્વર મહાદેવ. આ બાજુ ગણપતિજી છે, આ બાજુ હનુમાનજી મહારાજ છે, નંદીદેવ અને આપણા મહાદેવ કે દેવ મહાદેવ. દર્શન કરી લ્યો બધાએ. અને આ બાજુ તળાવ છે જો, મસ્ત તળાવ છે. મતલબ ફોટા પાડવાની મસ્ત લોકેશન છે. થોડુંક વહેલા આવવું પડે સવારના. અત્યારના તો બહુ તડકો થઈ ગયો છે એટલે પરસેવો વળે છે. આ બાજુ ખોડિયાર મંદિર ઓલી સાઈડ છે અને મસ્ત વ્યૂ છે એમ. તો હવે આગળ જાવી ઉતરવી, બહુ તડકો લાગે. બધા જો આવી રીતના પાણા ઉપર પાણા એટલે મૂકીને અને બંગલા બનાવે. તો એમ કે જેટલા માળનો બંગલો હોય ને એટલા માળનો આપણો બંગલો હકીકત વાત થાય તો આપણે બંગલો બનાવી લેવી. તમને બતાવ્યું મમ્મી બંગલો અહીં બનાવી નાખ્યો અમારો મસ્તનો. અમે તો હે ને આમ પાયો મજબૂત કર્યો નીચે, તો પછી ઉપર જતા આમ કેમ મસ્ત બિલ્ડિંગ ઓરી ટાઈપનો બંગલો બનાવી નાખ્યો. તો હવે નીચે જ આવી ફોન આવે કે હાલો હેઠે, તો હવે નીચે જ આવી ઉપરથી પાછા વહી આવ્યા. હતા અહીંયા રોપવે છે પણ બંધ છે. અને આ મંદિરે તો પગે લાગી લીધું હતું પેલા. અને અત્યારના જો અહીં બાકડા ને બેવાની સિસ્ટમ છે તો આમ બધા બેસી ગયા છે. પણ ચપલા આગળ છે અને હવે આગળ જાવું તો એ વાત કરવી. તો બધે રખડીને થાક્યા એટલે હવે જઈશું પ્રસાદી લેવા. તો પ્રસાદી લઈ લે. તમે બધા સોડા પીવા ઉભા રહી ગયા છો. આ બાજુ સોડા બની ગઈ, સોડા રેડી થઈ ગઈ. હવે સોડા પી લેવી. જો
બધા સોડા પી લઈએ. મંદિરેથી તો અમે નીકળી ગયા હતા અને પછી આવી ગયા છીએ રેલવે સ્ટેશને. ત્યાં અમે સોડા પીધી તમને બતાવી અને મંદિરે એટલે સ્ટેશને આવી ગયા છીએ તો તમને એક એક્સપ્રેસ ટ્રેન નીકળવાની છે તો એ પણ બતાવી. અમે અમારી ટ્રેનની વાટે છીએ અત્યારના તો વાટે છે એટલે 2:10 કેમ કંઈક ટ્રેન છે તો મતલબ ટ્રેન આવે પછી અંદર બેસીને પછી ત્યાં બ્લોગને કટી ઘણી રાહ જોઈ લીધી અને હવે ફાઇનલી અમારી ટ્રેન આવવાની તૈયારી છે તો હવે અમારી ટ્રેન આવે તો બતાવી તમને. તો આપણી ટ્રેન આવી રહી છે હજી તાટલી આગી છે ધીમે ધીમે એન્ટર થાય છે તો પહેલાં એન્ટર થઈ જવા દેવી પછી આપણે અંદર ટ્રેનમાં બેસી જાવી. હા તો ફાઇનલી અમને ટ્રેન મળી ગઈ છે બધા ટ્રેનમાં બેસી ગયા છે. જો ટ્રેન હાલતી થઈ ગઈ છે સ્ટેશનમાંથી. જો બધા હાઈ કરે છે અજીતભાઈ ફ્રી હતા ગયા તો હવે માલગાડીનું પૂરું થાય છે પછી અમારી ગાડી આગળ આવી છે અને પછી પહોંચવાનું છે બોટાદ. ફાઇનલી જો આપણું સ્ટેશન એટલે આપણું સિટી અને આપણું ઠેકાણું આવી ગયું છે બોટાદ. સિટીમાં એન્ટર કરી રહી છે. એરપોર્ટ તમને દેખાય બોટાદ જંકશન. જોયું એમ કે અમારી ગાડી સિટીમાં એન્ટર થઈ ગઈ હતી પછી અમે આવી ગયા હતા ઘરે અને અત્યારના થઈ ગઈ છે રાત તો બ્લોગ બહુ લાંબો થઈ જતો એટલે મેં પછી બહુ શૂટ ન કર્યું અને બ્લોગને એડ કરવાનો છે. જો આ તમને બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળી આગળના બ્લોગમાં ત્યાં સુધી બાય અને હા ખાવાનું પીવાનું મજા આવી.